બાળમિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 4 વિષય ગણિત એમાં પ્રકરણ નંબર 5 જોઈ રહ્યા છીએ, દુનિયા જોવાનો રસ્તો। તો તેમાં બાળમિત્રો આપણે આગળના વિડીયોમાં પાના નંબર 54 સુધી ભણી ગયા છીએ। આજે બધા બાળમિત્રો મારી સાથે પાના નંબર 55 કાઢશે। તેમાં પાના નંબર 55માં કહ્યું છે બાળમિત્રો કે પણ જ્યારે તે પાટા પર પડ્યો ત્યારે રેલવેના પાટા આવા દેખાતા હતા। અરે, વસ્તુઓને જ્યારે ઉપરથી અને બાજુએથી જુઓ છો ત્યારે તે જુદા જુદા પ્રકારની દેખાય છે। આ ચિત્ર જોઈને ચર્ચા કરો કે શા માટે વસ્તુઓ આ છેડેથી મોટી અને પહોળી જ્યારે સામેના છેડેથી નાની અને સાંકડી દેખાય છે। જો દેખાય છે ને બાળમિત્રો ચિત્રમાં તમને। ત્યાર પછી આપ્યું છે કે એક જ સ્થિતિમાં બે દેખાવને સરખાવો। આ યોગ કરતી છોકરી ઉપરથી દેખાતી સ્થિતિમાં આવી રીતના દેખાય છે। નીચેના ચિત્રોમાંથી બાજુઓ પર ચિત્ર સાથે બંધબેસતું એક જ ચિત્ર છે, તો તે જો તમને દેખાય છે ને બાળમિત્રો। તો જો આવી રીતે દેખાય છે, આ દેખાય છે, આ દેખાય છે, અલગ અલગ બાજુએથી અલગ અલગ દેખાય છે। ત્યાર પછી તમારે પાના નંબર 56 કાઢવાનો છે। પાના નંબર 56માં આપ્યું છે બાળમિત્રો કે અહીં એક જ પ્રકારના વાડકાઓના જુદા જુદા દ્રશ્યો છે। દેખાય છે બાળમિત્રો તમને ચિત્રમાં જુદા જુદા દ્રશ્ય? કયા ચિત્રમાં વાડકાઓ ઊંધા છે? તો કયા ચિત્રમાં તમને વાડકાઓ ઊંધા દેખાય છે બાળમિત્રો? ચિત્ર નંબર 2માં, તો એમાં લખવાનું છે 2। ત્યાર પછી જવાબ શોધવા માટે બાજુઓનો દેખાવ ચિત્ર 3માં જુઓ। તો દેખાવ ચિત્ર 3માં આપણે જોવાનું છે। નીચે આપણને આપ્યું છે 3 નંબરનું। બાજુઓનો દેખાવ અને ઉપરના દેખાવને જોડતી લાઈન બનાવો, ભૂંગળું અને ગરણી। તો જો આ બાજુઓથી જોતા આવી રીતે દેખાય છે અને આ આવી રીતે દેખાય છે, તે તમારે જોડવાની છે આવી રીતે। ચલો જોડ્યું બાળમિત્રો। ત્યાર પછી કીધું છે તમારા બૂટનો બાજુનો દેખાવ, સામેનો દેખાવ અને ઉપરનો દેખાવ દોરવા પ્રયત્ન કરો। શું કીધું છે? તમારા બૂટનો બાજુનો દેખાવ, સામેનો દેખાવ અને ઉપરનો દેખાવ દોરવા પ્રયત્ન કરો। તો તે તમારે બૂટ જોઈને ત્યાં દોરવાનું છે। ત્યાર પછી છે પાના નંબર 57। એમાં કીધું છે ગપ્પુના ઘર પાછળનો બગીચો। તમને ગપ્પુના ઘર પાછળનો બગીચો યાદ છે? અહીં તે બગીચાનું મોટું ચિત્ર છે, તેને ધ્યાનથી જુઓ અને પ્રશ્નોના જવાબ આપો એવું આપણને કીધું છે। તો જો બગીચો દોરેલો છે, દેખાય છે તમને? નીચે કેટલાક પ્રશ્ન આપ્યા છે। મીઠાઈની દુકાનની નજીકના દરવાજા પર નિશાન કરો એવું આપણને કીધું છે। તો ક્યાં છે એનો દરવાજો? તો એ, તો ત્યાં તમારે એમાં નિશાન કરવાની છે। ગપ્પુના ઘરની નજીકનો દરવાજો કયો છે? તો ગપ્પુનું ઘર ક્યાં આવેલું છે બાળમિત્રો? તો એના ઘરની નજીકનો દરવાજો આવશે સી। જો અહીંયા દેખાય છે ને, આ એનું ઘર છે ને આ સી નામનો દરવાજો છે, તો તમારે બીજામાં લખવાનું છે સી। જો તમે બી દરવાજાથી પ્રવેશો છો તો લીલો બાકડો તમારી કઈ તરફ હશે? તો બીમાંથી પ્રવેશો તો બી ક્યાં આપેલું છે? તો અહીંયાથી। તો લીલો બાકડો કઈ બાજુ છે જોવો તો? આ બાજુ એટલે કઈ બાજુ કહેવાય? ડાબી બાજુ। તો ડાબી બાજુમાં આવશે જવાબ। જ્યારે સુહાસની બગીચામાં પ્રવેશી ત્યારે ફૂલનો ક્યારો તેની જમણી તરફ હતો, તો તે કયા દરવાજાથી પ્રવેશી હશે? ફૂલનો ક્યારો ક્યાં આપેલો છે બાળમિત્રો જો તો? અને કઈ બાજુ છે? તો એ કયા દરવાજાથી પ્રવેશી હશે? તો ડી બાજુથી પ્રવેશી હશે। તો તેમાં તમારે લખવાનું છે ડી।
ત્યાર પછી નીચેનું છે, જો તમે દરવાજા સીમાંથી પ્રવેશો તો તમારી સૌથી નજીક શું હશે? તો સીમાંથી તમે પ્રવેશો તો સૌથી નજીક ચીચવા આપેલા છે. જો તો બાળમિત્રો, હા, તો જવાબમાં આવશે ચીચવો અથવા તો સીસો. ચલો આવડે બાળમિત્રો? ત્યાર પછી છે પાના નંબર 58 બાળમિત્રો, ઇસ્માઇલનું ઘર. ઇસ્માઇલે શ્રીજાતાને ફોન પર તેના ઘરથી પોતાના ઘર સુધીનો રસ્તો બતાવ્યો છે. રસ્તાનો નકશો અહીં આપ્યો છે. અહીં તમને ઇસ્માઇલનું ઘર આપ્યું છે, પછી બગીચો આવે છે, પુલ આવે છે, દૂધનું કેન્દ્ર આવે છે, પછી શ્રીજાતાનું ઘર આવે છે. ઇસ્માઇલે શ્રીજાતાને આ મુજબ કહ્યું છે. શું કહ્યું છે? તો તારા ઘરેથી દૂધનું કેન્દ્ર પર પહોંચી જા અને પછી ડાબી બાજુ વળાંક લે. બીજા 4 રસ્તેથી જમણી તરફ વળીને પુલ પરથી ચાલ. ત્યારબાદ સીધી ચાલ અને પછી પહેલાં જમણી બાજુએ વળીને 100 મીટર આવ્યા પછી તને બગીચો દેખાશે. બગીચો પૂર્ણ કર્યા પછી બાજુનો જે રસ્તો આવશે તે બાજુના રસ્તા પર મારું ઘર પહેલું છે એવો એ રસ્તો કહે છે. ઇસ્માઇલ ક્યાંય ખોટું બોલ્યો છે? તમને ભૂલ સુધારશો તો જમણી જગ્યાએ શું બોલ્યો છે? જમણી જગ્યાએ ડાબી જગ્યાએ એવું બોલ્યો છે. તો ત્યાં તમારે લખવાનું છે કે જમણી જગ્યાએની જગ્યાએ ડાબી એવું બોલ્યો છે. તો લખો ત્યાં એવું, જમણી જગ્યાએ ડાબી બોલ્યો છે. ત્યાર પછી નીચેનો પ્રશ્ન છે, જો ઇસ્માઇલ દ્વારા બતાવેલા રસ્તા પર શ્રીજાતા ચાલે તો તે ક્યાં પહોંચશે તે દર્શાવો. તો ક્યાં પહોંચશે? ધરતી વિરુદ્ધ દિશામાં. ધરતીની વિરુદ્ધ દિશામાં એવું લખવાનું છે. ધરતીની વિરુદ્ધ દિશામાં. ત્યાર પછી એવું પ્રશ્ન આપ્યો છે કે ઇસ્માઇલના ઘરેથી શ્રીજાતાના ઘરે જવાની દિશાઓ લખો. તો એમાં લખવાનું છે, ઇસ્માઇલના ઘરેથી બાજુના રસ્તા પર થઈને પહેલાં મુખ્ય રસ્તા પર આવો. મુખ્ય રસ્તા પર આવો તેવું કીધું છે. મુખ્ય રસ્તા પર આવો અને બાગ પાર કરો અને ત્યાર પછી સીધા ચાલો. પછી પહેલાં જમણી બાજુ વળો અને પુલ પાર કરો. ત્યારબાદ ડાબી બાજુ વળી સીધા ચાલો. બીજી ચોકડીથી જમણી બાજુ વળો અને ત્યાં દૂધનું કેન્દ્ર છે. ત્યાંથી થોડા સીધા આગળ વધો એટલે શ્રીજાતાનું ઘર આવે છે. ત્યાર પછી છે બાળમિત્રો પેજ નંબર 59. ગિલબી અને મોટું ખોખું. ધોરણ 4ના ગમત પુસ્તકની ગિલબી કીડી યાદ છે? એક દિવસ ગિલબીએ પોતાના રસ્તામાં આ પ્રમાણે દેખાતું એક મોટું ખોખું જોયું. ગિલબી તેના ફરતે ચાલી અને ડાબી તરફ વળી. હવે તેણે મોટા ખોખાની બીજી સપાટી જોઈ. ગિલબી મૂંઝાઈ કે આ તે કેવું ખોખું છે કે તેણે કપ ઉપર ચડીને જોવાનો પ્રયત્ન કર્યો તો ખોખું આવું દેખાતું હતું. તો ડાબી બાજુથી અને કીડી જમણી બાજુથી દેખાતી હતી એમ. અહીંયા તમને આપેલું જ છે 4, 1, 5. તો અહીંયા આ બાજુ 3 નંબર હશે, આ બાજુ 2 નંબર હશે અને આ બાજુ 6 નંબર હશે. તમે અનુમાન કરી શકશો કે ખોખા જેવી વસ્તુ કઈ હતી. તો શું હતું ખોખા જેવું બાળમિત્રો? પાસો હતો. તો તેમાં લખવાનું છે પાસો. આ ખોખા પર વિરુદ્ધ દિશાના અંકોનો સરવાળો 7 થવો જોઈએ. 5 અંકની વિરુદ્ધ દિશામાં કયો અંક હશે? તો 5 અંકની વિરુદ્ધ દિશામાં 2 હશે. તો તેમાં લખવાનું છે 2. સામસામેની જોડનો સરવાળો
બરાબર છે। ત્યાર પછી છે ચિત્રના તળિયે કયો અંક હશે? તો ચિત્રના તળિયે 6 અંક હશે, એટલે 7માંથી 1 જાય એટલે 6। જો ગિલબી પર 5 અંકની ડાબી તરફ વળે તો તે કયા અંક જોઈ શકશે? તો 5 અંકથી ડાબી તરફ જાય તો તેમાં આવશે 1। જો તમે તે ખોખાને ખોલશો તો તે કેવું દેખાશે? સાચું ચિત્ર શોધો। તો આવું દેખાશે। એ નંબરનું ખોખાને ખોલશે તો એ નંબરનું ચિત્ર દેખાશે। તો એમાં તમારે ટીક કરવાનું છે। ત્યાર પછી કીધું છે કે જાડા કાગળ પર આ મુજબનો આકાર દોરો અને તેને કાપો અને જુદી જુદી સપાટી પર જુદા જુદા રંગ કરો। તમે આ ખોખાનો ઉપયોગ રમત રમવા પણ કરી શકો છો। તો અહીંયા આપણું ચેપ્ટર નંબર 5 દુનિયા જોવાનો રસ્તો પૂર્ણ થયો છે। હવે પછીના વિડીયોમાં આપણે આ બુકની શરૂઆત કરીશું। જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો।